વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી સમોસા બનાવીશું। સમોસા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ સમોસા આસાનીથી બનાવી શકાય છે। તેને તમે બપોરના ટાઈમે અથવા તો રાત્રે બનાવીને ખાઈ શકો છો। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે 250 ગ્રામ બાફીને બટેટા લીધેલા છે, તેને આ રીતે ઝીણા કાપી લીધેલા છે। 1 કપ મોરૈયાનો લોટ, 1 ચમચી મરચાંના ટુકડા, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી કોથમીર, 2 ચમચી સૂકા કોપરાનું છીણ, 1 ચમચી કાજુના ટુકડા, 1 ચમચી કિસમિસ, 1 નાની ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લીંબુનો રસ અને જરૂર પ્રમાણે તેલ। પહેલાં આપણે સમોસાના આઉટર લેયર માટે લોટ બાંધીને તૈયાર કરીશું। તો તેના માટે 1 કપ મોરૈયાનો લોટ લીધેલો છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 1 ચમચી તેલ નાખીશું। હવે તેમાં અડધી ચમચી લીંબુનો રસ નાખીશું। લીંબુનો રસ નાખવાથી પડ એકદમ ક્રિસ્પી બને છે। હવે બધું જાતથી બરાબર મિક્સ કરી લઈએ। હવે લોટની અંદર તેલ ને બધું બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તેમાં થોડું થોડું પાણી નાખી લોટ બાંધીને તૈયાર કરીએ। આ લોટ આપણે જે રીતે સમોસા બનાવતા હોય એવો જ બાંધીને તૈયાર કરવાનો છે, બહુ કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતે બાંધીને તૈયાર કરીશું। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। થોડું તેલ નાખી કેળવી લઈએ। હવે આ લોટ તૈયાર છે, તેને ઢાંકીને થોડી વાર રહેવા દઈએ, ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરીશું। હવે એક કડાઈ લઈ 1 ટેબલસ્પૂન તેલ લીધેલું છે, તેલ થોડું ગરમ થાય એટલે જીરું નાખીશું, 4 થી 5 મીઠા લીમડાના પાન પણ નાખીશું। હવે તેમાં આદુ મરચાંની પેસ્ટ પણ નાખીશું, મરચાંના ટુકડા નાખીશું, મરચાંના ટુકડા અને આદુ થોડું શેકાય એટલે બાફેલા બટેટાના ટુકડા નાખીશું। આ રીતે બટેટાનો થોડો માવો કરી લઈશું દબાવીને। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, લીંબુનો રસ મિક્સ કરી લઈએ। આ મસાલાની અંદર તમારે સુગર નાખવી હોય તો ચપટી નાખી શકો છો। હવે તેમાં કોથમીર નાખીશું, કાજુના ટુકડા નાખીશું, કિસમિસ, સૂકા નાળિયેરનું છીણ પણ નાખીશું। બધું જ બરાબર મિક્સ કરી લઈએ। આ સ્ટફિંગ પણ તૈયાર જ છે, નીચે ઉતારી લઈએ। હવે આપણે સ્ટફિંગ પ્લેટમાં લઈ ઠંડુ કરી લીધેલું છે, લોટને આપણે થોડું કેળવી લઈએ। હવે તેમાંથી લુવા કરી લઈશું। આ રીતે બધા જ લુવા બનાવીને તૈયાર કરીએ। હવે આપણા લુવા બધા જ તૈયાર છે। હવે પૂરી વણી લઈશું, થોડો કોરો લોટ નાખીશું ને એકદમ પોચા હાથથી પૂરી વણીને તૈયાર કરીએ। પૂરીને વચ્ચેથી કટ કરીશું, આ રીતે પૂરીને ફોલ્ડ કરી દઈએ। અહીંયાથી થોડું પ્રેસ કરી દબાવી દઈશું। આ રીતે બધી જ કિનારી બરાબર દબાવી દઈએ જેથી તળતી વખતે ખુલે નહીં। અંદરથી પણ થોડું પ્રેસ કરી દબાવી દઈએ। હવે તેની અંદર સ્ટફિંગ ભરીશું। આ રીતે જે પ્રમાણે સ્ટફિંગ અંદર સમાય તેટલું ભરીને તેને આ રીતે પેક કરી દઈએ। આ જ રીતે આપણે બધા સમોસા ભરીને તૈયાર કરીશું। હવે આપણા બધા સમોસા સ્ટફિંગ ભરાઈને આ રીતે તૈયાર થઈ ગયા છે। હવે તેલ ગરમ થવા માટે મૂકી દઈએ, ત્યારબાદ સમોસાને આપણે તળીશું। હવે એક કડાઈમાં આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે, તેલ ગરમ થાય એટલે તેમાં આપણે સમોસા તળાવવા માટે મૂકીશું।
સમોસાને આપણે મીડિયમ ગેસ પર તળીને તૈયાર કરીશું. સમોસા થોડા તળાય એટલે તેને પલટાવી લઈએ. સમોસાને આપણે ગોલ્ડન બ્રાઉન તળીને તૈયાર કરીશું, જેથી બહારનું પડ એકદમ ક્રિસ્પી તૈયાર થાય. સમોસાની આપણે જ્યારે પૂરી બનાવીએ ત્યારે થોડું ધ્યાન રાખીને વણવી. મોરૈયાના લોટમાંથી પૂરી વણતી વખતે થોડી તૂટતી જાય છે, તો તેને એકદમ પોચા હાથથી વણીને તૈયાર કરવી, જેથી સમોસા એકદમ આસાનીથી આપણે વાળીને બનાવી શકાય. હવે આ સમોસા તળાઈ ગયા છે, બહાર લઈ લઈએ. આ જ રીતે આપણે બધા સમોસા તળીને તૈયાર કરીશું. હવે આપણા ફરાળી સમોસા તૈયાર છે. આ સમોસા બનાવતી વખતે માત્ર જે પૂરી બનાવીએ અને સ્ટફિંગ ભરીએ તેમ જ ધ્યાન રાખવાનું છે, જેથી આપણા સમોસા પણ એકદમ સરસ રીતે બનીને તૈયાર થશે. આ સમોસાને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. આ ગ્રીન ચટણી પણ ફરાળી જ બનાવેલી છે. તેમાં મરચાં, કોથમીર, દહીં, સિંધવ મીઠું, કોપરાનું છીણ અને સિંગદાણા નાખીને બનાવેલી છે. તો તમે પણ આ રીતથી સમોસા અને ગ્રીન ચટણી જરૂરથી બનાવજો. અને આ સમોસામાંથી વ્યક્તિ દીઠ 500 કેલેરી મળે છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.